મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે એસવાય બીકોમનું બેન્કિંગ સબ્જેક્ટ જોવાના છે. ફ્રેન્ડ્સ, બેન્કિંગ સબ્જેક્ટ એ ખૂબ મહત્ત્વનો સબ્જેક્ટ છે. કઈ રીતે? તો તમારી આસપાસ ઘણા એવા ફ્રેન્ડ્સ હશે તમારા કે જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા હશે. કોમ્પિટિટિવ એક્ઝામનો ક્રશ હવે વધ્યો છે, તો આ સમયે બેન્કિંગ એક્ઝામ આપશો ત્યારે પણ બેન્કિંગ ઉપયોગી છે. તેની સિવાય પણ જો તમે બેન્કિંગની એક્ઝામ આપો કે ના આપો, પરંતુ ગવર્મેન્ટ હવે ડિજિટલ ઇન્ડિયા, મેકિંગ ઇન્ડિયા જેવા પ્રોજેક્ટો અને એવા કોન્સેપ્ટો લાવ્યા છે કે જેના કારણે તમે કોઈ પણ ફિલ્ડના વ્યક્તિ હો, પરંતુ બેન્કિંગનું બેઝિક નોલેજ તો હોવું જરૂરી છે. તો તમારા માટે તો સારું છે કે તમારે અભ્યાસક્રમની અંદર જ બેન્કિંગ સબ્જેક્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને તમે એનું બેઝિક નોલેજ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે હવે બેન્કિંગ સબ્જેક્ટ એસવાય બીકોમના ત્રીજા સેમનું ભણવાનું સ્ટાર્ટ કરી રહ્યા છે. તો આ વિડીયોની અંદર આપણે ત્રીજા સેમનું ત્રીજું ચેપ્ટર જોવાના છે, જે છે વિનિમય પત્ર, વચન ચિઠ્ઠી અને ચેક. આ ચેપ્ટરનો આપણે હવે અભ્યાસ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ જે ત્રણેય વસ્તુ છે ને કે વિનિમય પત્ર, વચન ચિઠ્ઠી અને ચેક, તેનો સમાવેશ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટમાં થાય છે. એટલે કે આ ત્રણ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ફ્રેન્ડ્સ, આમાંથી તમને ચેકનો અર્થ મહદઅંશે ખ્યાલ હશે, પરંતુ એની સિવાયના જે બે છે વિનિમય પત્ર અને વચન ચિઠ્ઠી, તે કદાચિત ખ્યાલ નહીં હોય. પરંતુ ટેન્શન ના લેતા, આપણે એને ડીપમાં સમજીશું. અત્યાર પૂરતું આપણે એ સમજીએ કે આ જે ત્રણ છે તે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે. એનો સમાવેશ, આ ત્રણનો સમાવેશ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટમાં થયો છે. તો સૌ પ્રથમ આપણે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે શું એ સમજવું પડશે ને. તો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટનો શબ્દોનો અર્થ પર જોઈએ તો નેગોશિયેબલ એટલે એનો મિનિંગ એવો થાય ટ્રાન્સફરેબલ. આપણે ઝડપથી ટ્રાન્સફર કરી શકીએ, એને નેગોશિયેબલ કહેવાય. અને ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે દસ્તાવેજ, એટલે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એનો શબ્દ દ્વારા અર્થ સમજીએ તો કે ટ્રાન્સફરેબલ દસ્તાવેજ, કે જે દસ્તાવેજ આપણે ઝડપથી એકબીજાને સરળતાથી ટ્રાન્સફર કરી શકીએ તેવા દસ્તાવેજ. હવે આપણે તમારી બુકમાં આપ્યું છે કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એવા સાધનો છે જે નાણાં જેવું કાર્ય કરે છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એ કેવા સાધનો છે? એ એવા સાધનો છે કે જે નાણાં જેવું કાર્ય કરે છે. પરંતુ ફ્રેન્ડ્સ, આપણને સવાલ એ થશે કે ઓલરેડી નાણું, કે જેને આપણે પૈસા કહીએ, મની કહીએ, તે ઓલરેડી માર્કેટમાં છે, તો પછી એના જેવું સેમ ટુ સેમ કાર્ય કરતી હોય, એના જેવું ઇક્વિવેલન્ટ હોય તેવી વસ્તુઓ ફરીથી માર્કેટમાં લાવવાની જરૂર શું પડી? ઓલરેડી પૈસા કે જે વિનિમયના કાર્ય તરીકે ઉપયોગમાં લેવાતા હતા, આપણે પૈસા છે કે કોઈ બી જગ્યાએ જઈએ તો પૈસા દ્વારા સરળતાથી વ્યવહાર કરી શકીએ છીએ, તો એ વસ્તુ ઓલરેડી માર્કેટમાં હતું. તો પછી ચેક, કે જે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એવા વિવિધ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ ફરીથી લાયા શા માટે? તો એના માટે આપણે થોડી હિસ્ટ્રીમાં જવું પડશે અને તે થોડું સમજવું પડશે. તેના દ્વારા આપણને ખ્યાલ આવશે કે ઇક્વિવેલન્ટ, પૈસા જેવી જ વસ્તુ ફરીથી માર્કેટમાં કેમ આવી. તો આપણે જોઈએ તો પહેલાં છે ને, પહેલાંના જમાનામાં બાર્ટર સિસ્ટમ હતી. એટલે તેમાં શું થતું હતું કે એક વ્યક્તિ જે પણ કંઈક માલ સામાન આપે તો એની સામે માલ સામાન આપવામાં આવતો હતો. તે સમયે પૈસા કે નાણું આવી વસ્તુ કંઈક હતી જ નહીં. તો પહેલાં શું હતું? બાર્ટર સિસ્ટમ, કે જેમાં વસ્તુની સામે વસ્તુ આપવામાં આવતી હતી. પૈસા, નાણું હતું જ નહીં તે વખતે, પરંતુ તેની પણ કેટલીક મર્યાદા હતી. તેમાં કેટલાક પ્રોબ્લેમ થતા હતા કે વસ્તુના બદલામાં ઘણીવાર એવું બની શકે કે એક વ્યક્તિને જે વસ્તુની જરૂર હોય એ જ વસ્તુની જરૂર સામેવાળી વ્યક્તિને ના હોય, જે વસ્તુ એની પાસે હોય. એટલે ઘણા પ્રોબ્લેમ ક્રિએટ થયા, જેના કારણે નાણું માર્કેટમાં આવ્યું. કેમ? વિનિમયના સાધન તરીકે નાણું, પૈસા માર્કેટમાં આવ્યા. હવે નાણાં દ્વારા આપણે બધું પૈસાનો તો યુઝ કરીએ જ છે રૂટીન લાઈફમાં, એટલે તમને બધાને ખબર જ છે કે પૈસા દ્વારા વ્યવહાર કેટલો સરળ બની ગયો છે. તો પૈસાની અંદર પાછી એવી કઈ પ્રોબ્લેમ આવી કે જેના કારણે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ લાવવા પડ્યા, કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ કે જે પૈસા જેવું જ કામ કરે છે, તો એને લાવવા પડ્યા. તો ફ્રેન્ડ્સ, આપણે જ્યારે નાણું આવ્યું હતું ને, ત્યારે ધંધાકીય એકમો કે બધા નાના પાયે હતા, કે જેની અંદર નાણાંની આપલે કરીને સરળતાથી ધંધો ચાલી શકતો હતો. પરંતુ અત્યારે આપણે જોઈએ આધુનિક યુગમાં તો ડીલ જ કરોડો રૂપિયાની હોય છે. અને જો એ ધંધાકીય એકમ, કંપનીઓ એ કરોડો રૂપિયાની ડીલ કરવા જાય
તો તેમને એટલા પૈસા સાથે લઈ જવા પડે. પૈસા કેમ સાથે લઈ જવા પડે? કે જો ડીલ કરવા જઈ રહ્યા છે અને એ ડીલની અંદર ડીલ સક્સેસફુલ રહી તો પૈસા તો આપવા પડશે ને સામેવાળી પાર્ટીને. અથવા તો પછી જો પૈસા ન લઈ જાય તો બની શકે કે એ ડીલ જે સામેવાળી વ્યક્તિ છે એમના પર વિશ્વાસ ન કરે અથવા ડીલ કેન્સલ થઈ જાય. તો એમને પૈસા ઘરેથી કરોડો રૂપિયા લઈ જવા તો એ કેટલું રિસ્કી કામ બને. અને સપોઝ જો ડીલ કેન્સલ થઈ કે ડીલ પોસ્ટપોન થઈ તો એ કરોડો રૂપિયા જે પોતાની સાથે લઈ ગયા હતા એ પૈસા પાછા એમને ઘરે લાવવાના. એટલે પૈસા લઈ જવાના અને જો કેન્સલ થાય તો લાવવાના. એટલે પૈસાને લઈ જવાનો અને લાવવાનો એમની પાસે રિસ્ક થઈ ગયો હતો. એ જ રીતે આપણે જોઈએ તો કોઈક બાયર હોય કે સેલર હોય તો એ લોકો વચ્ચે ટ્રાન્ઝેક્શન કઈ રીતે થાય કે એક વ્યક્તિ કોઈ પણ માલ સામગ્રી ખરીદવા માટે છે ને જાય છે, માર્કેટની અંદર જાય છે. તો એ માલ સામગ્રી ખરીદવા માર્કેટમાં જશે તો એને સાથે પૈસા તો લઈ જવા પડશે ને. તો એ પૈસા લઈ જાય છે અને માર્કેટમાં જઈને માલ સામગ્રી જોઈ છે અને તેને જો માલ સામગ્રી પસંદ આવી ગઈ તો એ લઈને આવશે. પરંતુ જો ના પસંદ આવી તો એને જેવી વસ્તુ જોઈતી હતી એની વસ્તુ ના મળી તો એને એટલા જ પૈસા લઈને પાછું ઘરે આવવું પડશે. તો એને તે સમયે પણ પૈસા લઈ જવાને લાવવાનો રિસ્ક રહ્યો. તો તમે કહેશો કે ફ્રેન્ડ સિમ્પલ છે કે આપણે છે ને એ પૈસા સાથે નહીં લઈ જઈએ, જઈશું દુકાને જઈશું, જો વસ્તુ ગમશે તો દુકાનદારને કહીશું કે 2 દિવસ પછી આવીને લઈ જઈશું અને પછી ઘરે આવીશું, 2 દિવસ પછી પાછા પૈસા એને આપી આવીશું અને વસ્તુ લઈ આવીશું. પણ ફ્રેન્ડ્સ, આ બાયરના પોઈન્ટ ઓફ વ્યૂથી તો આ વાત સાચી છે, પરંતુ તમે સેલરનું જો વિચારશો તો 2 દિવસ પછી આ બાયર છે તે પૈસા લઈને આવશે કે નહીં એને ટ્રસ્ટનો ઇસ્યુ રહેશે. તો જો બાયર પૈસા લઈને જાય તો એને પૈસા લાવવા જવાનો રિસ્ક રહે અને સેલર જો 2 દિવસ પછી પૈસા લઈને ના આવે તો 2 દિવસ પછી પૈસા આપશે કે નહીં એ રિસ્ક રહે. એટલે બંને બાજુ પ્રોબ્લેમ ક્રિએટ કરે છે. તો આ સમયે કરવું શું? તો આ સમયે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ ઇસ્યુ આવ્યા માર્કેટમાં કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે ચેક કે પછી વિનિમય પત્ર. તો ચેક દ્વારા આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો ચેક 2 મિનિટમાં લખીને એમને આપી શકીએ છીએ. અથવા તો પછી ચેક ના હોય તો એને દસ્તાવેજ કે કોઈક પેપર પર સ્ટેમ્પ કરીને આપી શકીએ છીએ કે હા મારે તને 1 લાખ રૂપિયા આપવાના છે કે 2 લાખ આપવાના છે. તો આના દ્વારા ડીલ પણ સરળતાથી થઈ શકે. માટે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ આવ્યા કે જે નાણાં જેવું જ કામ કરે છે પરંતુ એના દ્વારા નાણાં કરતાં વધુ સરળતા રહી. હવે નાણાં જેવું જ કાર્ય કરે. એક એક્ઝામ્પલ આપીને તમને સમજાવું કે ચેક દ્વારા તો તમે વાકેફ છો કે ચેક શું છે. તો તમારે કોઈને 500 રૂપિયા આપવાના હોય તો તમે 500 રૂપિયા આપવાની જગ્યાએ તેને 500 રૂપિયાનો ચેક આપી દો, તે સામેવાળી વ્યક્તિ લઈ લે છે. એ કંઈ એવું નથી કહેતો કે ના મારે તો છે ને ગાંધી બાપુની નોટવાળી જ વસ્તુ જોઈએ. એ ચેક છે તો ચેક પણ લઈ લેશે અને તમારે 500 રૂપિયાનું દેવું છે તે પણ કેન્સલ કરી દેશે. એટલે સેમ ટુ સેમ પૈસા આપો કે ચેક આપો કોઈ જ ફરક પડતો નથી. હવે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એવા સાધનો છે કે જે નાણાં જેવું કાર્ય કરે છે. આઈ હોપ કે આ તમને સમજાયું હશે. હવે આપણે તેની વ્યાખ્યા જોઈશું કે એની વ્યાખ્યા શું છે. તો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ, આ જે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે ને તેની વ્યાખ્યા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની અંદર આપવામાં આવી છે. હવે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ તો બહાર પાડી દીધા કે આ ટાઈપના નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, પરંતુ એના માટે કોઈક નીતિ નિયમો કે કંઈક પણ પર્ટિક્યુલર એક્ટ તો હોવો જોઈએ ને. તો એની માટેનો એક્ટ છે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ 1881, જેની અંદર સેક્શન 13 કલમ 13ની અંદર આ વ્યાખ્યા આપવામાં આવી છે. અને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ 1881 સેક્શન 13માં આ વ્યાખ્યા આપવામાં આવી છે. આ વ્યાખ્યા આપણે સમજીશું, પછી સેક્શન સાથે વ્યાખ્યા યાદ રાખવાની ટ્રાય કરીશું, કારણ કે એક્ઝામમાં વ્યાખ્યા લખવી પડશે. આ ક્વેશ્ચન છે આપણે ભણી રહ્યા છે તે મહત્વનો ક્વેશ્ચન છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની વ્યાખ્યા આપી તેના લક્ષણો જણાવો. આ ક્વેશ્ચન ઘણીવાર એક્ઝામમાં પૂછાઈ ગયો છે, માટે સમજવા ખાતર ના સમજતા એને સાથે સાથે યાદ રાખવાની ટ્રાય કરજો. આપણે પહેલાં સમજી લઈએ પછી સાથે સાથે યાદ રાખીએ. તો વ્યાખ્યા છે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે વચન ચિઠ્ઠી, વિનિમય પત્ર કે ચેક. આ 3 શબ્દનો અર્થ આપણે પહેલાં 1 by 1 સમજીશું. તો વચન ચિઠ્ઠી એટલે શું? ફ્રેન્ડ્સ, સપોઝ તમે ધારી લો કે મારે તમને 1 લાખ રૂપિયા આપવાના છે.
તમે કોઈ કામ મારું કરી આપ્યું હશે કે જેના અવેજ રૂપે કે જેને કન્સિડરેશન રૂપે મારે તમને 1 લાખ રૂપિયા આપવાના છે, જસ્ટ ધારવાના છે, ભાવુક ના થતા, કેમ કે હું પૈસા આપવાની નથી તમને. આપણે ધારીએ છીએ કે મારે તમને 1 લાખ આપવાના છે. તો હવે મારે તમને 1 લાખ રૂપિયા આપવાના હતા અને તો મને થયું કે આમને 1 લાખ રૂપિયા આપવાના છે, અત્યારે તો મારી પાસે પૈસા નથી, તો હું શું કરું છું, એક પત્ર લઉં છું, એક પેજ લઉં છું, જેની અંદર હું લખું છું કે હા મારે તમને 1 લાખ રૂપિયા આપવાના છે અને હું તમને વિનંતી કરું છું કે આ તારીખે હું તમને આટલા પૈસા આપી દઈશ. એવી વિનંતી કરતો સ્ટેમ્પ પેપરવાળો પત્ર તમને હું સોંપીશ. તો આ જે પત્ર આપ્યું ને તમને, કે આ જે કાગળ આપ્યું ને, એ કાગળ થશે વચન ચિઠ્ઠી. અને જો સપોઝ હું તમને એ પૈસા ન આપું તો તમે એ વચન ચિઠ્ઠીની કાયદાકીય રીતે મારી પર એક્શન લઈ શકશો. હવે આપણે બીજું શબ્દ સમજીએ કે વિનિમય પત્ર. તો વિનિમય પત્રમાં બી આપણે આ સેમ જ એક્ઝામ્પલ લઈએ છીએ કે મારે તમને 1 લાખ રૂપિયા આપવાના છે, પરંતુ હું શું કરું છું, નહીં તમને પૈસા આપતી કે નહીં તમને શું કહેવાય કે વચન ચિઠ્ઠી આપતી, તો તમે તો ટેન્શનમાં આવી ગયા કે આ મેડમ પૈસા આપશે કે નહીં આપે, તો તમે ગુસ્સે થઈ જશો અને પછી શું કહેશો કે વાંધો નહીં, હું એક કામ કરું છું, એટલે કે તમે એક કામ કરશો કે તમે છે ને હુકમ કરતો, મારી પર હુકમ કરશો કે આ 1 લાખ રૂપિયા આપવાના છે ને તે તમે આ તારીખે મને ચૂકવી દેજો, એવો હુકમ કરતો તમે મને દસ્તાવેજ લખશો. એટલે શું થયું, આ પહેલા કેસમાં વચન ચિઠ્ઠી વાળું હતું, આ બીજા કેસની અંદર શું થયું, મારે તમને 1 લાખ રૂપિયા આપવાના છે, તો તમે મને હુકમ કરતો, કેવો હુકમ કરતો પત્ર લખશો કે તમે મને 1 લાખ રૂપિયા આ તારીખે આપી દેજો અને હું એ પત્ર પર સહી કરીને તમને પાછી રિટર્ન આપીશ. તો આ જે વસ્તુ બન્યું ને તેને કહેવાશે વિનિમય પત્ર. વચન ચિઠ્ઠીની અંદર હું તમને સામેથી લખીને આપું છું, વિનંતી કરીને આપું છું, જ્યારે વિનિમય પત્રની અંદર તમે મને ગુસ્સાથી હુકમ કરીને કહો છો કે તમારે આટલા પૈસા મને આ તારીખે ચૂકવવા, તો એને વિનિમય પત્ર કહેવાશે. ફ્રેન્ડ્સ, આ જે બંને વસ્તુ આપણે શીખ્યા ને હમણાં, વચન ચિઠ્ઠી અને વિનિમય પત્ર, એ માત્ર ને માત્ર નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની વ્યાખ્યા સમજવા માટે તમને સરળ અર્થમાં શોર્ટમાં મેં સમજાવ્યું છે. આપણે વચન ચિઠ્ઠી પર એક વિડીયો લઈશું કે જેમાં એમના ડીપમાં સમજાવીશું, એ જ રીતે વિનિમય પત્ર પર એક વિડીયો લઈશું કે જેમાં ડીપમાં સમજીશું. અત્યારે માત્ર ડેફિનેશન સમજી શકીએ એટલે શોર્ટમાં તમે થોડું સમજી લો. હવે નેક્સ્ટ છે કે ચેક. ચેક દ્વારા, ચેક વિશે તો આપણે બધા વાકેફ છે કે ચેક શું છે. તો હવે ડેફિનેશન જોઈએ. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે વચન ચિઠ્ઠી, વિનિમય પત્ર કે ચેક, આ ત્રણે વસ્તુનો સમાવેશ થયો છે. એ ત્રણે વસ્તુ લખવાની છે. ત્યારબાદ શું છે, જે ઓર્ડર મુજબ કે બેરરને ચૂકવવા પાત્ર છે. હવે કઈ રીતે ચૂકવવાનું ને તે નેક્સ્ટ લાઈનમાં કહ્યું છે. તો બે રીત આપેલી છે, એક ઓર્ડર દ્વારા અને બીજું બેરર દ્વારા. તો એ બંને રીત કઈ છે તે આપણે જોઈએ. તો ઓર્ડર દ્વારા એટલે પહેલાં આપણે બેરર દ્વારા સમજીએ કે બેરર દ્વારા ચૂકવવું એટલે શું. બેરર દ્વારા આપણે ચેક દ્વારા, બધાને ચેક વિશે ખ્યાલ છે એટલે ચેકનું જ એક્ઝામ્પલ લઉં છું. સપોઝ કોઈક બેરર ચેક આપ્યો હોય કે બેરર ચેક ઇસ્યુ થયો હોય, તો બેરર ચેકમાં કેવું હોય કે હું તમને આપું, તમે બીજા કોઈને આપો, કે તો પછી એ વ્યક્તિ હોય તે બીને આપે, બી સીને આપે. તો જેવી રીતના આમ હાથમાં આપે ને ચેક, કે આ સપોઝ ચેક છે તો ચેક આને આપ્યો, એ વ્યક્તિએ ત્રીજા વ્યક્તિને આપ્યો, તો એનાથી ચેક ટ્રાન્સફર થઈ જશે. એમાં કંઈ જ કરવાનું રહેતું નથી. અને છેલ્લે જે વ્યક્તિ પાસે ચેક હશે ને એ બેંકમાં લઈને જશે અને બેંકમાં કેશિયર પાસે જશે તો એને તૈયારીમાં પૈસા મળી જશે. કંઈ જ ચેક નહીં થાય, ખાલી જસ્ટ ચેક છે હાથમાં, આટલા રૂપિયાનો ચેક છે, બેંક જે કેશિયર હશે એ પૈસા આપી દેશે. તો એને કહેવાશે બેરર ચેક. પરંતુ ઓર્ડર ચેકમાં કેવું હશે, ઓર્ડર ચેકમાં આવું નહીં હોય. જો મારે તમને ઓર્ડર ચેક આપવો હશે તો મારી પાસે ઓર્ડર ચેક છે, ધારો કે આપણે એ વ્યક્તિ લઈએ કે એ પાસે ઓર્ડર ચેક છે, તો એને બીને આપવો હશે ને તો જસ્ટ આવી રીતના હાથો હાથ આપી દીધો, એવી રીતના ટ્રાન્સફર નહીં થાય. એની અંદર કેવું કરવું પડશે કે પાછળ કે તો કોઈક જગ્યાએ એને સહી કરીને લખી આપવું પડશે નામ સાથે, ત્યારે એ બીને આપી શકશે. એટલે બેરર ચેકમાં જસ્ટ ડિલિવરીથી જ ચેક ટ્રાન્સફર થઈ જાય છે, જ્યારે ઓર્ડર ચેકની અંદર નામ અને સહી લખશે ત્યારે, અથવા તો ખાલી સહી લખશે, સહી કરશે ત્યારે ટ્રાન્સફર થશે. હવે બેરર ચેકની અંદર બીજો એક પ્રોબ્લેમ શું આવશે કહું, કે બેરર ચેક કોઈ પણ વ્યક્તિને જેના હાથમાં હશે એને પૈસા તો કેશિયર ચૂકવી દેશે. તો જો સપોઝ ચેક ખોવાઈ ગયો અથવા રસ્તામાં પડી ગયો, તો જે વ્યક્તિને ચેક મળશે ને એ વ્યક્તિ બેંકમાં જશે તો એને પૈસા ચૂકવી દેશે બેંકવાળા. પરંતુ ઓર્ડર ચેકમાં એવું નહીં થાય. જો ઓર્ડર ચેક ખોવાઈ ગયો અને કોઈક વ્યક્તિને મળ્યો તો એ વ્યક્તિ જો બેંકમાં લઈને જશે ને ઓર્ડર ચેક, તો એને પૈસા નહીં મળે. એ વ્યક્તિ જે વ્યક્તિનું નામ લખ્યું હશે ને એ જ વ્યક્તિને માત્ર પૈસા મળશે. એટલે ઓર્ડર ચેકની અંદર જે વ્યક્તિનું નામ હશે એને પૈસા મળશે, જ્યારે બેરર
બેરર ચેકની અંદર જે વ્યક્તિ પાસે એ ચેક હશે એ વ્યક્તિને પૈસા મળશે. તો આ હતો બંનેનો ડિફરન્સ કે આ કઈ રીતે. આઈ હોપ કે તમને ખ્યાલ આવ્યો હશે. તો હવે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની વ્યાખ્યા કઈ રીતે લખવાની છે, પહેલાં એમાં 3 કયા સમાવેશ થાય છે તે લખવાનું છે, અને ત્યારબાદ બીજી લીટીમાં કયા મોડ દ્વારા કઈ રીતે ચેક ટ્રાન્સફર થશે કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રાન્સફર થશે તે લખવાનું છે. તો હું વ્યાખ્યા ફરી એકવાર વાંચું છું. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે વચન ચિઠ્ઠી, વિનિમય પત્ર કે ચેક જે ઓર્ડર મુજબ કે બેરરને ચૂકવવા પાત્ર છે. આ સિમ્પલ ડેફિનેશન હતી. આઈ હોપ કે સમજાઈ હશે. હવે ફ્રેન્ડ્સ, મેં તમને કહ્યું હતું કે આપણે સાથે સાથે યાદ પણ રાખીશું. તો આપણે સેક્શન યાદ રાખીએ કે હવે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ છે તે શું છે, એક છે. તો એના માટે આપણે યાદ રાખ્યું એક. હવે એક યાદ રાખ્યું અને તેની અંદર કેટલા ટાઈપના લખવાના છે, 3 ટાઈપના લખવાના છે. માટે આપણે યાદ રાખ્યું 3. તો આખો આંકડો કયો બન્યો, 13 નંબર બન્યો. તો હવે 13 નંબર એ શું છે, એની સેક્શન છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની સેક્શન કઈ સેક્શનમાં ડેફિનેશન આપી છે, તો 13 નંબરની સેક્શનમાં ડેફિનેશન આપી છે. તો 13 નંબર કઈ રીતે યાદ રાખવું એ સમજાયું તમને. હવે આપણે ડેફિનેશન જોઈએ. તો ડેફિનેશનની અંદર આ ફર્સ્ટ આપણે એક નંબર સાને આપ્યો હતો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટને. તો પહેલાં લખીશું નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે, પછી આ 3 એટલે શું, કયા કયા પ્રકારના છે તે. તો 3 એ લખીશું 1 by 1. એક આ, 2 આ ને 3 આ લખીશું કે વચન ચિઠ્ઠી, વિનિમય પત્ર કે ચેક, અને પછી કઈ રીતે ચૂકવણી કરવાનું છે તેનો મોડ લખીશું કે બેરર દ્વારા અથવા ઓર્ડર દ્વારા ચૂકવણી કરવાની. આઈ હોપ કે આ તમને ખ્યાલ આવી રહી હશે. ટેકનિક કઈ રીતે મેં યાદ રાખવાનું કહું. 1 અને 13, 1 અને 3. 1 એટલે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ અને 3 એટલે એને કયા કયા ટાઈપ છે તે. ફરી એકવાર યાદ રાખ, હું તમને ડેફિનેશન કહું છું. તમે વિડીયો પોઝ કરીને અથવા વિડીયો પતાવીને તૈયારીમાં યાદ રાખજો, કારણ કે આ મહત્વપૂર્ણ ક્વેશ્ચન છે. તો જોઈએ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે વચન ચિઠ્ઠી, વિનિમય પત્ર કે ચેક જે ઓર્ડર મુજબ કે બેરરને ચૂકવવા પાત્ર છે. આઈ હોપ કે તમને આ વિડીયો સમજાયો હશે. આ વિડીયોમાં જસ્ટ આપણે ડેફિનેશન ભણ્યા છે અને તેને યાદ રાખવાની ટ્રાય કરી છે. આ સિવાય જે પણ તમને સમજાવવામાં આવ્યું તે તમને ખ્યાલ આવે એટલા માટે બીજા બધા એક્ઝામ્પલ આપવામાં આવ્યા હતા જે તમારી બુકમાં નથી. તમારે જસ્ટ આ વિડીયોમાંથી એની ડેફિનેશન યાદ રાખવાની છે. આઈ હોપ કે ડેફિનેશન તમે યાદ રાખી દીધી હશે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.